વેલકમ ટુ આયર એજ્યુકેશન ચેનલ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 8 સંસ્કૃતનું જે પ્રથમ યુનિટ છે, પુત્રી મમ ખલુ નિદ્રાતી. પુત્રી એટલે દીકરી, મમ એટલે મારી, ખલુ એટલે ખરેખર, નિદ્રાતી એટલે કે સુતી છે, એટલે પુત્રી ખરેખર મારી સુતી છે. પુત્રી મમ ખલુ નિદ્રાતી એટલે પુત્રી એટલે દીકરી, મમ એટલે મારી, ખલુ એટલે ખરેખર, નિદ્રાતી એટલે સુતી છે. પુત્રી મારી દીકરી ખરેખર સુતી છે. પુત્રી મમ ખલુ નિદ્રાતી એટલે મારી દીકરી ખરેખર સુતી છે. સુંદર શયને સુખમય વસને, સુંદર શયને, સુંદર શયને એટલે કે સુંદર પથારીમાં, અને સુખમય વસને, સુખમય વસને એટલે કે આરામદાયક વસ્ત્રોમાં, સુંદર પથારીમાં અને આરામદાયક વસ્ત્રોમાં પુત્રી મમ ખલુ નિદ્રાતી મારી દીકરી ખરેખર સુતી છે. ત્યારબાદ જોઈએ રીરે વાયસ કર્કશ કંઠ. વાયસ, વાયસ એટલે કાગડો, કર્કશ કંઠ એટલે કર્કશ કંઠ વાળા કાગડા. મારટ, મારટ કર્ણ કઠોરમ, મારટ એટલે રટન ન કરીશ, કર્ણ કઠોરમ, કર્ણ કઠોરમ એટલે એનો જે આપણને સાંભળો, આપણા કાનને સાંભળવા ન ગમે તેવો અવાજ, પ્રકારનો અવાજ જે છે જે આપણને સાંભળવો ગમતો નથી, કાગડાનો અવાજ આપણને સાંભળવો ગમતો નથી, એવો જે આપણના કર્ણને અપ્રિય છે એવો અવાજમાં તું રટન કરીશ નહીં. શાંતા ક્લાંતા પુનર નુનિતા, શાંતા, શાંતા એટલે કે થાકેલી, ક્લાંતા, ક્લાંતા એટલે કરમાયેલી, અને પુનર નુનિતા, પુનર નુનિતા એટલે કે ફરીથી લાડ કરાયેલી, થાકેલી, કરમાયેલી અને ફરીથી લાડ કરાયેલી. પુત્રી મમ ખલુ નિદ્રાતી, દીકરી મારી ખરેખર સુતી છે, એટલે કાગડાને કહે છે એ કર્કશ કંઠવાળા કાગડા, તું કાનને અપ્રિય હોય તેવું રટન કરીશ નહીં. શાંતા એટલે કે થાકેલી, ક્લાંતા એટલે કરમાયેલી, અને પુનર્નુનિતા એટલે કે ફરીથી લાડ કરાયેલી, દીકરી મારી ખરેખર સુતી છે. ત્યાર પછી મ્યાવ મ્યાવ માં કુરુ ઘોર વિરાવ. મ્યાવ મ્યાવ એટલે એક પ્રકારનો અવાજ, માકરું એટલે ન કરીશ, ગોર વિરાવ એટલે કે મોટો અવાજ. ચલ રે ખલ ચોર બિડાલ, ખલ એટલે લુચ્ચો, ચોર એટલે ચોર, બિડાલ એટલે બિલાડો, એ લુચ્ચા ચોર બિલાડા. મ્યાવ મ્યાવ એવો ગોર વિરાવ એટલે મોટો અવાજ, માકરું એટલે ન કરીશ, એ લુચ્ચા ચોર બિલાડા, મ્યાવ મ્યાવ એવો મોટો અવાજ કરીશ નહીં. સ્નિગ્ધા મુગ્ધા સેવિત દુગ્ધા, સ્નિગ્ધા, સ્નિગ્ધા એટલે કોમળ, મુગ્ધા એટલે બોડી, સેવિત દુગ્ધા એટલે કે જેને દૂધનું સેવન કર્યું છે તેવી, કોમળ, બોડી અને જેને દૂધનું સેવન કર્યું છે તેવી. પુત્રી મમ ખલુ નિદ્રાતી, મારી દીકરી ખરેખર સુતી છે, એટલે કે બિલાડાને કહે છે કે એ લુચ્ચા ચોર બિલાડા, મ્યાવ મ્યાવ એવું મોટું મોટા અવાજે બોલીશ નહીં, મારી જે કોમળ બોડી અને જેને દૂધનું સેવન કર્યું છે તેવી મારી દીકરી ખરેખર સુતી છે. ઉચ્ચે માં બસ શુનક વરાક, શુનક વરાક એટલે કે કૂતરાને કહે છે કે કૂતરા, ઉચ્ચે એટલે ઊંચે, મોટેથી, માં બસ, માં એટલે નહીં, બસ એટલે બસ, એટલે એ કૂતરા ઊંચેથી બસીશ નહીં. ભોભો માં કુરુ કાર્યવિહીન, ભોભો માં કુરુ એટલે કરીશ નહીં, કાર્યવિહીન એટલે કોઈ પણ જાતના કાર્ય વગર તું ભોગો ના કરીશ. વિમલા કુશલા સુમનો મૃદુલા, વિમલા, વિમલા એટલે કે નિર્મળ, કુશલા, કુશલા એટલે કે કુશળ, કુશલા એટલે કુશળ, સુમનો મૃદુલા, સુમનો મૃદુલા એટલે કે ફૂલ જેવી કોમળ, વિમલા એટલે નિર્મળ, કુશલા એટલે કુશળ, સુમનો મૃદુલા એટલે કે ફૂલ જેવી કોમળ, નિર્મળ, કુશળ અને ફૂલ જેવી કોમળ. પુત્રી મમ ખલુ નિદ્રાતી, દીકરી મારી ખરેખર સુતી છે, એટલે કૂતરાને કહેવામાં આવે છે કે કૂતરા તું ઊંચેથી બસીશ નહીં, કાર્યવિહીન
बस बस ना कर, निर्मल कुशल अने फूलो जेवी कोमल मारी दीकरी खरेखर श्रुति छे। ત્યારબાદ રીરે મશક માં કરું ગાનું, મશક એટલે કે મચ્છરને કહે છે કે મચ્છર તું માં કરું, માં કરું એટલે ન કરીશ, ગાનમ એટલે જે જે મચ્છર જે વન બને છે તો એને કહે છે કે મચ્છર તું ગાન ન કરીશ, માં પુષ માં દશ રક્ત પીપાશો, માં પુષ માં એટલે નહીં, પુષ એટલે સ્પર્શ, સ્પર્શ ન કરીશ, માં દશ એટલે એને દંખ ન દઈશ, રક્ત પીપાશો એટલે કે હે લોહી તરશો, રક્ત પીપાશો એટલે લોહી તરશો, હે લોહી તરશા મચ્છર તું ગાન ન કરીશ, તું એને સ્પર્શ ન કરીશ અને તું એને દંખ ન દઈશ। સુદતી, સુદતી એટલે સારા દાંતવાળી, સુમુખી એટલે સારા મુખવાળી, શોભનગાત્રી એટલે સુંદર અંગવાળી, સારા દાંતવાળી, સારા મુખવાળી, સુંદર મુખવાળી, શોભનગાત્રી એટલે સારા અંગોવાળી, પુત્રી મમ ખલુ નિદ્રાતી, મારી દીકરી ખરેખર સૂતી છે। એટલે અહીંયા ઘડી મચ્છરને કહે છે કે એ રક્ત લોહી તરશા મચ્છર તું બન બન ગાન કરીશ નહીં, એને તું સ્પર્શ કરીશ નહીં કે પછી એને તું ડંખ દઈશ નહીં। શુદ્ધતી એટલે સારા દાંતવાળી, સુમુખી એટલે સુંદર મુખવાળી, શુભનગાત્રી એટલે સુંદર અંગોવાળી, પુત્રી મમ ખલુ નિદ્રાતી, મારી દીકરી ખરેખર સૂતી છે। ઓકે, આનું લખ્યું છે વિશ્વાસ, વિશ્વાસ લખી છે આ કાવ્ય। ઓકે, ત્યારબાદ આપણે જોઈએ સ્વાધ્યાય, તો સ્વાધ્યાયમાં જોઈશું તો અહીંયા ઉચ્ચારણ કરવાનું છે મોટેથી, નિંદ્રાતી, શાંતા, ક્લાંતા, સ્નિગ્ધા, મુગ્ધા, ઊંચે, મૃદુલા, સ્પુષહ, શોભન, ગાત્રી। ઓકે, હવે આપણે એનું જે બીજું છે પ્રશ્નોના જવાબ, તો પેલું છે પુત્રી કેમ કરોતી, પુત્રી શું કરે છે, તો પુત્રી નિંદ્રાતી, પુત્રી શું કરે છે તો સૂતી છે। બીજું છે કર્કશ કંઠ કશ્ય અસ્તિ, કર્કશ કંઠ કોનો છે, તો વાયસસ્ય અથવા તો કાકશ્ય, કર્કશ કંઠ અસ્તિ, કાગડાનો અવાજ કર્કશ છે। બિડાલહ કિમ કરોતી, બિલાડો શું કરે છે, બિડાલહ ઘોર વિરામ કરોતી, જે બિલાડો છે મોટો અવાજ કરે છે। ભોભો કહ વદતી, ભોભો કોણ બોલે છે અથવા કરે છે, તો વરા કહ શું ન કહ ભોગો કરોતી, એટલે જે કૂતરો છે એ ભોગો કરે છે। માતા મશકાય કિમ કથયતી, માતા જે છે મચ્છરને શું કહે છે, તો માતા મશકાય કથયતી, માતા મચ્છરને કહે છે રીરે મશક માં ગાન કુરુ, તમે ગાન કરશો નહીં, હે રક્ત પીપાશો, હે લોહી તરશા, હે લોહી તરશા મચ્છર, ત્વમ માં સ્પુષ માં દશ, તું એને સ્પર્શ કરીશ નહીં કે પછી એને તું એને ડંખ દઈશ નહીં। ત્યારબાદ છે આપણે એક્ટિવિટી ત્રણ, જેમાં આપણે જોડકા જોડવાના છે, તો પેલું છે વાયસો, તો વાયસ એટલે એની જોડે આવશે કર્કશ કંઠ, તો કાગડો જે છે એનો અવાજ કેવો છે, કર્કશ કંઠ છે। બિડાલો, તો બિલાડો જે છે એનો અવાજ મ્યાઉં મ્યાઉં। શુનક વરાક, તો શુનક વરાક બોબો, અને પુત્રી તો નિંદ્રાતી। તો આ રીતના આપણે અહીંયા જોડકા જોડવાના છે, અને એક્ટિવિટી ચાર છે એમાં સુંદર અક્ષર અનુલેખન કરવાનું છે। તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો।